मंगल मूर्ति महाप्रभु श्री सहजानंद सुखरूप भक्ति धर्म सुत श्री हरि समरोषदायनुप परम कृपालु सो तुमे श्री कृष्ण सर्वाधीश प्रथम तमने प्रणमु नम वारम वार हूँ शीश हे सुख दुख आवे सर्वे भेड़ो राख जो तीरमती हे जाल विष मारा जनने करी सजदन यति हे यम करता जो पंड पड़ से तो यागल से सुख अधिक घणु हे पण व्रत टेक जो टाळशो तो भोगवशो सौ सौ तणु हे जाणिए आखा जगत ने लई जाए अमारे धाम केडे न राखिए कोई ने ये भी है ये से घणियाम है फरी फरी ने फेरो पड़े एवं करवूं नथी आवार हे सहु जीवनो सामटो हे आज करवो से उद्धार हे सहु जीवनो सामटो हे आज करवो से उद्धार हे मारा जनरे अंत काणे हे मारा जन ने अंत काणे न जरूर मारे आवू हे मारा जन ने अंत काणे अन जरूर मारे आवू पणिया बिरुद हे बिरुद मारू बदले नहीं हे तो सर्वे जन ने जनावू विरुद्ध मारू बदले नहीं हे सर्वे जन ने जनावू हे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हो स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण हे स्वामी नारायण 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 स्वामी Swami Narayana, Swami Narayana.
तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी ए कुमकुम नो चांदलो ने भाले तिलक वचे कुमकुम नो चांदलो ने भाले तिलक वचे कुमकुम नो चांदलो कुमकुम चांदलोन भाले तिलक वचे आरे तमे भाड़ो ने ब्राह्मणा बुलावी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी ओ मने प्यारी लागे मूर्ति तमारी श्याम जी बोलो बेटा भक्तों बोलो लाग मूर्ति तमारी ए जामो जरियानी पेरो जामो जरियानी पेरो सोनेरी सुरवाल से जामो जरियानी पेरो सोनेरी सुरवाल से आरे तमे केड़े मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी ओ मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी मग्न थई चरणों मां चित दई मूर्ति मां मग्न थई मूर्ति मां मग्न थई चरणों मां चित दई मूर्ति मां मग्न थई चरणों मां चित दई आर गाए रास गाए रायण वारी घनश्याम जी प्यारी लागे मूर्ति
प्यारी लागी मूर्ति तमारी घनश्याम जी प्यारी लागी मूर्ति तमारी हे स्वामी नारायण नारायण स्वामी श्याम जी प्यारी नाग मूर्ति तमारे देखत बड़ बाग लाग पोत सरस नवल पाग अंदर अनुराग जाग सभी दाग बारे देखत बड़ बाग लाग पोत सरस नवल पाग अंदर अनुराग जाग सभी दाग बारे आविल सितबह श्याम बांक चिंतित उर जात संग मुग मद भर बीच पंक अंक भ्रमर ज्ञानी हे देखत बड़ बाग लाग पोत सरस नवल पाग अंदर अनुराग जाग सभी ताग बारी आविल सितबह श्याम बांक चिंतित उर जात संग मुग मद भर बीच पंक अंक भमर ज्ञानी ठैठे बजटम्ब कठोर सैसे सरनाई सोर गे गे बजतन बटोर गे गे बोले आजुक जुक जुक बजत जांज डुक डुक जीर रांज डुक डुक यो पंग जांग यत यु मंग डोले कौद्र गर्दा गर्दा पखाज करदा गर्दा समाज धै धै बोले ए हरि हर सुर हैर हैर विकसत सुर बैर बैर पर गट गट फैर फैर गटवर नाचे हो जीरे पर गट गट फैर फैर गटवर नाचे मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी ओ मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी सर सर पर सधार यमार तार अनुसर कर कर वर धर मेल करे हरिहर सूर्य वर्य सर यति मन हर भर भर यति ऊर हर अकबरे निरखत नर प्रवर प्रवर गण निरजर निकर मुकुट शिर सवर्ण में गण राउ पाठ फरर गरर पद गुंगर रंग भर सुंदर चाम्र में जिर रंग भर सुंदर श्याम्र में बोलो सहजानंद स्वामी महाराज कभी देख के दूसरे सर्वतार न अवतारी अपना सर्व इष्ट देव भगवान स्वामी नारायण तथा तेमना थान ने सुभावता परम पूज्य धर्म दुर्दन सनातन आचार्य 1008 आचार्य श्री अजयंत प्रसाद जी महाराज तथा टूंक समय में ज आपने सबने नयन गोचर थवाना छे एवा परम पूज्य भावि आचार्य भावि गुरु अपना सबना लोक लाडीला एवा 108 लालजी श्री नुगेन्द्र प्रसाद जी महाराज तथा धर्मकुल आश्रित सर्वे ब्रह्मनिष्ठ संतो
આજની આપણી સભાને વિશે ઉપસ્થિત ધર્મકુળ આશ્રી સર્વે વહાલા હરિભક્તો ભાઈઓ તથા બહેનોને ઘણા હેતથી જય સ્વામિનારાયણ. આજે મહુવા શહેરને આંગણે સરસ મજાનું શાકોત્સવનું આયોજન, એમાં આપણે સૌને ઉપસ્થિત રહેવાનો લાભ મળ્યો એ આપણા મોટા ભાગ્ય કહેવાય. કારણ કે બહુ મોટા પુણ્ય હોય ત્યારે સત્સંગમાં બેસવાનું અને સત્સંગમાં ભગવાનનો પ્રસાદ આરોગવાનું આપણે સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. જનમા જનમા મુનિ જતનું કરાય, જનમા જનમા મુનિ જતનું કરાય, અંત સમે રામ આવત નાહી. રામાયણમાં તુલસીદાસ એમ કે બહુ જન્મને જ્યારે પૂર્ણ થાય ત્યારે આવો આપણે સત્સંગ મળે, ત્યાં આપણે કથા વાર્તા મળે. બિનુ સતસંગ વિવેક ન હોય, રામ કથા બિન સુલભ ન સોય. બિનુ સતસંગ ન હરિકથા તાબી ન મોહન ભાગ, મોહ ગયે બિના રામપદ હોત ન દઢ અનુરાગ. ભગવાનમાં જો પ્રીતિ જો કરવી છે, ભગવાનની ભક્તિ આપણે સારી બનાવવી છે, ભગવાનને ગમે એવું આપણે થવાનું છે, તો સારામાં સારું એ આ સત્સંગ છે, ભગવાનની ભક્તિ છે. એ બહુ મોટા પુણ્ય હોય, બહુ મોટા ભાગ્ય આપણને હોય ને ત્યારે આવું સભામાં બેહવાનું થાન મળે આપણને. હરિશ્રામ સાગરની અંદર ગ્રંથકર્તાએ એમ કીધું છે કે ભગવાનની કથા અને ભગવાનનો સત્સંગ એ ક્યારે તમને પ્રાપ્ત થાય, તો કે બહુ જન્મના જ્યારે પુણ્ય ઉદય થાય ત્યારે આપણને આવો સત્સંગ અને હરિકથાનો આપણને યોગ મળે છે. વસનામૃતમાં અંત્યના 24મા વસનામૃત મહારાજે કથાનો મહિમા બતાવતા એમ કહ્યું કે ભગવાનની કથા અને કીર્તન વગર આવા રૂડા ગુણ આવવા શક્ય નથી. માટે જો આપણે ભક્તિને માર્ગે, ધર્મને માર્ગે, જ્ઞાનને માર્ગે આપણે ઉન્નતિ કરવી હશે તો આ કથા અને સત્સંગમાં આપણે બેસવું પડશે. અને શાસ્ત્રોમાં એમ કહ્યું છે, હમણાં સપૈયા સ્વામી આપણને વાત કરી કે જનાહા ખલ ઉત્સવ પ્રિયાહા, માણસો ખરેખર ઉત્સવ પ્રિય છે, ઉત્સવો ગમે છે. આમાં બધા ઉત્સવો તો બધામાં લગભગ કોમન છે, પણ આ એક ઉત્સવ એવો છે કે જે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં થાય છે ને એ છે શાકોત્સવ. શાક ઉત્સવ, અને એમાં પણ ભગવાન સ્વામિનારાયણ રીંગણાને પસંદ કર્યું, રીંગણાને અમર બનાવી દીધું. શાક તો નક ઘણા બધા છે, પણ એમાં રીંગણાને ભગવાને પસંદ કર્યું અને રીંગણાને આજે અમર બનાવી દીધું. નક બટાકા છે, બીજા ઘણા બધા શાક છે, ગુવાર છે, પણ રીંગણાને ભગવાને પસંદ કર્યું અને રીંગણું એ ભગવાનના સંબંધને પામ્યું એટલે આજે ગામો ગામ અને શહેરે શહેરે સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવ ઉજવાય છે. એટલે આ રીંગણા માટે, શાક ઉત્સવ માટે તો એમ આપણે કહેવાય, કદાચ આ સૃષ્ટિનું જ્યાં સુધી સર્જન રહેશે ને ત્યાં સુધી આ રીંગણાનો શાકનો ઉત્સવ થશે, અને કદાચ રીંગણું નહીં મળે તો રીંગણાને બદલે શોકોત્સવ થશે એવું આ રીંગણાને અમરપદ ભગવાને આપ્યું. પણ એનું મુખ્ય કારણ એ છે કે ભગવાનના સંબંધમાં આવ્યું એટલે રીંગણાને આજે આપણે એ ભગવાનનો પ્રસાદ બનાવી અને આપણે ખાઈએ છીએ. અને એ પ્રસાદી કાંઈ પ્રિય નથી, પણ એ પ્રસાદને યોગ્ય કરીને ભગવાન સાંભળે, ભગવાનની મૂર્તિ સાંભળે અને એને લીધે જીવ ઉન્નતિને ભગવાનના પરમપદને પામે. તો આ આપણે કંઈ શાક ખાઈને બેસી રહેવા માટે આ ઉત્સવ નથી, પણ શાકને સંબંધે આવા બ્રહ્મનિષ્ઠ સંતોના દર્શન થાય, પરમ પૂજ્ય લાલજી મહારાજના દર્શન થાય, બે સારી વાતો આપણને કાને સાંભળવા મળે તો આપણા જીવનમાં કાંઈ ઉન્નતિ આવે, એટલા માટેના આ કાર્યક્રમો છે. અને ભોજન અને ભજન, પહેલાં આપણે ભજન કરીને પછી આપણે ભોજન કરીએ છીએ ને, તો એ આપણે વધારે ફળદાયી બને છે. માટે મહારાજના વખતમાં પણ આવા શાકોત્સવ થતા અને શાકોત્સવની પરંપરા આજે પણ આપણે ચાલી આવે છે. અને લોયાના શાકોત્સવથી આ શાકોત્સવની પરંપરા થઈ છે. એ શાકોત્સવ કેમ આવ્યો એ તો બધા આપણે જાણીએ છીએ, એમાં આપણે કંઈ જતા નથી, પણ એ શાકોત્સવનો મર્મ આપણને એ સમજાવે છે કે સુરા ખાતેને ત્યાં ચોરી થઈ અને એને સંકલ્પ કર્યો કે આ જો પૈસા રહેશે તો આ હું બધાય ભગવાનને અર્થે વાપરીશ, સત્સંગને અર્થે વાપરીશ, અને એમાં આ શાકોત્સવનો એ નિમિત્ત બન્યો. અને શાક ઉત્સવ આપણે આજે એની પરંપરામાં આપણે વર્ષોથી ઉજવતા આવીએ છીએ એની યાદમાં. તો
આ શાક છે એને લીધે આપણે ભગવાન સાંભળે અને એને લીધે ભગવાનની મૂર્તિ સાંભળે અને એને લીધે આપણે પરમપદ ભગવાનનું અક્ષરધામ મળે એવો આ દિવ્ય શાકોત્સવ છે. તો શાક જમીને બેસી રહેવાનું નથી. મહારાજના વખતમાં પણ ગઢડાની અંદર આવા ઉત્સવો થતા અને મહારાજ જમણવાર કરતા, સંતો બધા જમતા અને એ વખતે સુરાખાચર બ્રહ્માનંદ સ્વામી ભગવાનના સખા ભક્તો એ જમતા હોય અને એ વખતે દૂધપાક પીરસતો હોય અને ત્યારે દૂધપાક ફેરતો ફરતો જ્યારે બ્રહ્માનંદ સ્વામી પાસે આવે અને એટલો બધું જમાડે, માથે ભગવાન દૂધપાક રેડે અને તો પણ એ તૃપ્ત ન થાય અને એ વખતે પછી બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચર અને એ બધા નિત્યાનંદ સ્વામી ને બધાએ ટીખળ કરે, રમૂજ કરે અને એ રીતે ભગવાનની પાસે સાનિધ્યનું સુખ પ્રાપ્ત કરે. અને એ વખતે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે આ નિત્યાનંદ સ્વામી મને બોખો એમ કહે છે. આ ગરડામાં પંક્તિ પડી છે, મહારાજ પોતે પીરસી રહ્યા છે અને એ વખતે બ્રહ્માનંદ સ્વામી એમ કહે છે નિત્યાનંદ સ્વામી મને ખીજવે છે. શું ખીજવે છે? તો મુક્તાનંદ સ્વામી એટલે નિત્યાનંદ સ્વામી એમ કહે છે બ્રહ્માનંદ સ્વામી દાંત નથી, બોખા છે એટલે દૂધપાક પીવે છે. જો દાંત હોય તો લાડવા ન ખાય. ત્યારે મહારાજને કહે છે કે મહારાજ બ્રહ્માનંદ સ્વામી કહે છે કે હું તમને ઓળખું છું, નિત્યાનંદ સ્વામીને ઓળખું છું. મારે બધા દાંત છે છતાં નિત્યાનંદ સ્વામી એમ બોખો છે એમ કહે છે. દાંત તો મારે છે તો આમ કેમ કહે છે? તો એ વખતે એમ કહે છે કે નિત્યાનંદ સ્વામી મને ખીજવે છે. ત્યારે બ્રહ્માનંદ સ્વામી એમ કહે છે કે મારે દાંતે છે અને દૂધપાકે છે, પણ દાંત જે દૂધપાક છે ને એ તમે ડંકેથી મને પીરસો છો. ડંકે એટલે એમાં તમારો હાથનો સ્પર્શ થતો નથી. મારે તો લાડુ ખાવા છે. લાડુ એટલા માટે ખાવા તમારો હાથનો સ્પર્શ થાય અને એ લાડવા જો મને જમવાના મળે ને તો એ મારા હો ભાગ્ય થાય. બાકી મારે દૂધપાકની કાંઈ જરૂર નથી, મારે લાડુની પણ જરૂર નથી. મારે તમારી મૂર્તિનો રસ પીવો છે. આવા રસ સાથે જમવાની સાથે ભોજનની સાથે પણ ભજન કરીને ભગવાનને એ વાલા થતા આવા પ્રસંગો આપણા શાસ્ત્રની અંદર દિવ્ય પ્રસંગો એ નોંધાયા છે અને એની સ્મૃતિની અંદર આજે આપણે સૌ એકઠા થયા છીએ અને આ શાકોત્સવ ઉજવી રહ્યા છીએ. ટૂંક સમયમાં પરમ પૂજ્ય લાલજી મહારાજના પણ આપણે દિવ્ય દર્શન થશે, એની અમૃતવાણીનો આપણને લાભ મળશે. તો આ રીતે શાકોત્સવમાં સૌ સહભાગી થયા છો, સૌ ભગવાનના કથા કીર્તનનો લાભ લેશો અને બધાને ભગવાનનો પ્રસાદ મળશે. એટલો સમય તો આવી રીતે આપણે જ્યારે આવો દિવ્ય શાકોત્સવ આપણને પ્રાપ્ત થયો છે ત્યારે આપણે એના અહોભાગ્ય માનીને આપણે બહુ મોટા ભાગ્ય કહેવાય. તો આવી રીતે રમૂજની અંદર બ્રહ્માનંદ સ્વામી અને એ નિત્યાનંદ સ્વામીનો સંવાદ થાય છે અને એ રીતે ભોજન અને ભજન એ ભોજનને પણ ભજન બનાવી દે આવા બધા પ્રસંગો આપણે શાસ્ત્રમાં જોઈએ છીએ. તો સુરાખાચરે જે આ શાકોત્સવ ઉજવો એમાંથી આપણે બેતન આપણે સંદેશ આપણે મર્મ જાણવા મળે છે કે જ્યારે એના પટારામાંથી બધા પૈસા લઈ ગયા ત્યારે સુરાખાચરે એમ કીધું કે મારી કોઈ ચોરી કરે નહીં અને મારા પૈસા હોય કોઈ મારા હોય તો કોઈ જાય નહીં. આટલો બધો તેને કોન્ફિડન્સ હતો કે હકનો. આમાંથી આપણને એ સંદેશ જોવાનો છે કે નીતિનું જો ધન આપણા ઘરની અંદર આવે ને, શાકોત્સવ જે આપણે પરંપરા ઉજવીએ છીએ ને, એમાંથી આ મર્મ લેવાનો છે કે સુરાખાચરે એમ કીધું છે કે મારું હોય તે જાય નહીં, જાય એ મારું હોય નહીં. એટલે એમાંથી આપણને એ સમજવાનું છે કે શાકોત્સવની પરંપરા જો શરૂ કરી હોય તો એ સુરાખાચરે કરી, પણ એમાંથી મરમ સિદ્ધાંત આપણે એ લેવાનો છે કે જો હકનું હોય, નીતિનું હોય, સિદ્ધાંતનું હોય ને તો કોઈ જાય નહીં. એટલે એ પટારો લઈ ગયા ખરા, પણ એ લૂંટારું ટોળકીથી ચોરોથી પટારો તૂટ્યો નહીં. કારણ કે અણહકની એ કમાણી નહોતી, નીતિની કમાણી એની પાસે હતી અને એને એટલો બધો વિશ્વાસ હતો કે મારું હકનું છે, મારે કોઈ લઈ ન જાય. અને આખરે એ પટારો તૂટ્યો નહીં, આખે આખો પટારો પાછો મળ્યો ને પૈસા પાછા મળ્યા. તો એ વખતે 10,000 જેવી રકમ કંઈક હતી તો એણે એમ કીધું કે અડધા હું સત્સંગમાં વાપરી નાખીશ. ત્યારે એના ધર્મપતિ શાંતાબાઈએ એમ કીધું છે કે આ ચોર જો પટારો ખોલીને બધું લઈ ગયા તો અડધા તમારા માટે રવા દેત. તારે ના રવા તો ન દે તો બધાએ વાપરી નાખો. 10,000 એ સમયના આટલા રૂપિયા એ આ શાકોત્સવમાં વપરાણા. તો એની યાદમાં આપણે આ આપણે ઉત્સવ ઉજવીએ છીએ. તો આમાંથી એ પણ આપણે જાણવું છે, હરામનું હોય એ રહેતું નથી ને હકનું નીતિનું હોય કોઈ લઈ જતું નથી. બીજી બાબત કે બે પડાળીઓ સત્સંગ હોય ને તો સત્સંગમાં મજા આવે. જ્યારે સુરાખાચરે એમ કીધું કે અડધા રૂપિયા વાપરીને અડધા આપણે ઘરે રાખીએ, ત્યારે બીજું જે
પાછલું પાડે એટલે કે શાંતાબા હતા એને કીધું કે બધું ભગવાન માટે વાપરી નાખો. તો આવી સમજણ એ પણ જરૂરી છે. આવો બે બાજુ સત્સંગ હોય ને તો એ જીવન જીવવાની મજા આવે, નહીંતર જીવન જીવવાની મજા આવે નહીં. ઘરમાં કાયમ ખટરાગ થાય. આપણે આવા ઘણા બધા ઇતિહાસો આપણે જોઈએ છીએ. એ ગામ ખોરાસુના રાજાભાઈ હોય અને એ સામાન્ય માણસ હોય, ખેતી કરતા હોય અને ખેતી કરવા માટે ખેતી જતા હોય ને ત્યારે જૂના સમયની અંદર એ એના જ્યાં વાણિયાનું જ્યાં નામું રાખતા હોય ને ત્યાં એને કહેતા જાય કે અહીંયા કોઈ મંદિરે કોઈ સાધુ બાધુ આવે તો તમે એને સીધું પૂધું પગાડજો, પૈસા હું આપી દઈશ. અને એ વખતે કોઈ સાધુ આવેલા ને આ ખોરાસુના રાજાભાઈ એ ખેતીએ કામ કરતા હતા તો સીધું તો એ વાણીએ આપ્યું, પણ એમાં અનાજ છે ને ઘઉં છે એ દળવા પડે. તો દળવા માટે એને પત્નીને કીધું કે સંતો આવ્યા છે, સાધુ આવ્યા છે, માટે રાજાભાઈનું કહેવું છે કે સીધું તમે પગાડ્યું, સીધું જ મેં આપ્યું છે પણ થોડુંક આ અનાજ દળી આપો. ત્યારે એમ કીધું મારા છોકરા નાના છે, હું કાંઈ નવરીની સાધુ બાબત હાલ્યા જ આવે, હું કાંઈ એવી નવરી નથી કે બધું દળી આપું. એટલે દળી ન આપ્યું અને પછી બીજી વ્યવસ્થા કરીને એને દળી આપ્યું ને સંતોને ભોજનને ઠાકોરજીની થાળની વ્યવસ્થા કરી. અને સાંજ પડતા એ ખોરાસુના રાજાભાઈ અગતરાય પાસે આ ગામ છે તો એ પાછા આવ્યા અને ખબર પડી કે સંતો આવ્યા હતા. એ વાણિયાએ વાત કરી કે સંતો ક્યાં છે તો જતા રહ્યા. તો સીધું તમે આપ્યું, સીધું તો આપ્યું પણ તમારા જે ઘરના હતા ને એણે અનાજ દળીનું આપ્યું. અને એ વખતે રોમ રોમ એ ખોરાસુભાઈને એટલે રાજાભાઈને એમ થયું કે આટલું બધું લડીએ છીએ અને ભગવાન માટે ને ભગવાનના સંત માટે જો અમારું કોઈ કામ ન આવે તો અહીંયા રહીને આ બધું રળીને કરવાનું હું, એમ કરીને એણે વિચાર કર્યો. અને પછી વાત તો લાંબી છે પણ ટૂંકમાં પતાવી દઉં કે પછી એણે એ કોઈની પાસે કાગળ લખાવ્યો અને ઘરે તમારા ભાઈ પિયરમાં તમારા ભાઈ બીમાર છે અને પત્નીને કાગળ વંચાવ્યો અને પત્નીને મોકલી દીધી. ત્યાં પિયર મોકલી દીધી, હતું જે કાંઈ ઘર વખરી હતી, જે કાંઈ સામાન ઘરેણાં બધું હતું એ વેચી દીધું અને ભગવાનની પાસે એ બધું લઈને જતા રહ્યા. દસ્તાવેજ જે કંઈ જમીનનો હતો એ બધો એના ભાઈઓને આપ્યો કે અમારું બૈરું જ્યારે પીરથી પાછું આવે ત્યારે તમે એને આપજો અને હું તો સાધુ થવા માટે આ બધું જે કાંઈ વ્યવસ્થા કરીને જે રાખવું પડે રાખીને બીજું દેવું પડે દઈને જે વ્યવસ્થા કરીને ગઢડા મહારાજની પાસે આવ્યા અને મહારાજના ચરણોમાં પ્રણામ કરીને કીધું કે મહારાજ આજથી હું તમારો મને તમારો સાધુ કરો. એટલે સાધુ કરવાની જે વાત આવી ને ત્યાંય પણ આપણે જોવાનું છે. જો રાજાભાઈ બધું ઘર વખરી લઈને સોના કે થોડા ઘરેણા ગૃહકટક મહારાજ ચરણે ધર્યા અને કીધું આ એ તમારું હું તમારો. અને ત્યારે મહારાજે કીધું કે તમારે સાધુ થવું છે કે હા મારા સાધુ થયું, મેં સંસારમાં બધું જોઈ લીધું, એમાં કાંઈ સાર નથી. પછી મહારાજે એમ કીધું કે તમારે સાધુ થવું છે કે અમે તમે કેમ કરવું છે કે અમે કંઈ એમ તમારે કરવું છે. ત્યારે રાજાભાઈ કીધું મહારાજ હું તો તમારો દાસ છું, તમે જેમ રાજી રહો એમ મારે રહેવાનું છે. અને એ વખતે મહારાજે કીધું કે અગતરાયમાં પરોધભાઈના બાળકો નાના છે માટે તમે ત્યાં જઈને થોડો સમય હાથી હાંકો, કાંઈ વાંધો નહીં. મારા જો આ આ આ મુક્તો કેવા કહેવાય બોલો, સાધુ થવા નીકળ્યા, ખેતી તો ઘરે હતી અને પાછા ખેતી કરવા જોવે છતાં એને કોઈ સંકલ્પ થતો નથી. મહારાજ તમે જેમ કહો એમ બોલો. આજે આ આ વચન આ કયા મુલકના મુક્તો હશે કે ઘરે છોડીને ઘરે જે કામ કરતા કરતા એ બીજા ભગતના કામ કરવા મોકલે, એ અગતરાયના એ હાથી આંકવા માટે જાય તો પણ સદા મનમાં સંકલ્પ નથી. મહારાજ તમે જેમ કહો એમ. તો એમ કહેવાય છે કે મહારાજ બીજું આજ્ઞા, બસ બીજી શું આજ્ઞા, આ દેહને શું જોવે, લોટ અને પાણી મળે તો બહુ. આ બે આજ્ઞાની સારધાર પાળી. જો ત્યાં ગયા અને એમ કહેવાય છે કે 12 વર્ષ સુધી એનું ખેતીનું કામ કર્યું ખોરાસુના રાજાભાઈ અગતરાએ, પરોધભાઈનું કામ કર્યું 12 વર્ષ સુધી કામ કર્યું. તો વાડીમાં શેરડી થાય, શિબડા થાય, બધું થાય પણ કોઈ દે કોઈ કાંઈ સાધુ નથી, ખાવામાં ખાલી લોટ અને પાણી સિવાય બીજું કાંઈ નહીં. આવી રીતે 12 વર્ષ કાઢી મૂક્યા. અને એ વખતે મહારાજને એ ગામમાં પધારવાનું છું, સભા આવી રીતે થઈ અને મહારાજે ખોરા રાજાભાઈને પૂછ્યું કેમ છે રાજાભાઈ મજામાં? હા મારા તમારે પ્રતા બહુ સુખ્યા, બહુ મજા છે, તમારું ભજન કરીએ છીએ અને પરોતભાઈનું કામ કરીએ છીએ. ત્યારે પછી પર્વતભાઈને મહારાજે કીધું, મહારાજ કે પર્વતભાઈ તમારા સુખ આ કોના છોકરા હતા કે આ મારા છોકરા? તો બહુ મોટા થયા તો એમ રાજાભાઈને સુટ્ટા પરનો કેટલા સમય તમારે રાખવા છે? પછી એમ કહેવાય છે કે મહારાજ હું તો ઘણા વખતે મને એમ થાય કે આવું મારા છોકરા કરતા છે, આવું રાજાભાઈને મારા કામ છોકરા કરાવતા છે, તમે જેમ કહો મહારાજ, તમે આજ કહો તો આજ છૂટા ગઈ. અને પછી મહારાજે આજ્ઞા કરી પર આપણે રાજાભાઈને કે રાજાભાઈ હવે તમે પાછા અમારી સાથે ગઢપુર વહી આવો. અને એ વખતે પાછા ગઢપુર લીધા મહારાજે. અને મહારાજ કીધું, મહારાજ રાજાભાઈને કીધું કે રાજાભાઈ અમે તમારી શું ઈચ્છા છે? મહારાજ તમે જેમ કહો.
જો હવે ફરી વાર પાછા બીજા કોઈ હાથી હાંકવા મોકલવાનું નથી ને, મનમાં એવું કંઈ થાય નહીં, પાછા આને કાંઈ થતું નથી. બોલો, બાર બાર વર હાથી હાંક્યું છતાં કે મારા તમે જેમ કહો, તો તમારે સાધુ થવું છે કે મારા તમે જેમ કહો, તારે હવે તમારે સાધુ નથી થવું, કોઈની સેવા કરવા નથી જવું, હવે તમારે મારા ધામમાં જવાનું છે. અને એ વખતે એમ કહેવાય છે કે પછી મહારાજે એને પોતાની ઈચ્છા કરીને પોતાના ધામમાં એ રાજાભાઈને લઈ ગયા. આવી રીતે આ બધા ઇતિહાસો, આ બધા ચરિત્રો મહારાજ જ્યારે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે એવા મુક્તો થયા, કેવા ભક્તો થયા, કેવા મહારાજ થયા. મહારાજના વચન કાલે ટૂંક ટૂંક થઈ જાય આવો ઇતિહાસ આવા સંતો આપણને ભક્તો આપણે મળ્યા છે. તો વિશેષને વિશેષ ભજન કરી અને ભગવાનને રાજી કરીએ અને આપણો જન્મ સાર્થક કરીએ. આટલા શબ્દો સાથે મારી વાણીને અહીંયા વિરામ આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.